नीरे में सोच चले साधे जेम ऐसी माया तिलक तलक ऐसी माया तिलक साधु सीध प्रभु साधे ऐसी माया तिलक शब्द नीरे में सोच करे गुरु शब्द गुरु लाल शब्द नीरे में सोच करे खत खत सड़ी जाए न कोई
की संगत पाई पाई साधु की संगत पाई जाती पूरन है कमाई जिसने साधु की संगत पाई पाई जिसने भाई साधु की संगत पाई साधु की संगत में गुरु जी ने सेवा साधु की संगत में गुरु जी ने सेवा बन जाए साधु की संगत पाई पाई जिसने साधु की संगत पाई जाति पूरन है कमाई जिसने साधु की संगत पाई गुरुदत्त गोरख गोपी संधर फरी गुरुदत्त गोरख गोपी संधर फरी गगन में सापरी जो सारी गगन में सापरी सारी जिसने साधु की संगत पाई जिसने ये भाई साधु की संगत पाई जाति पूरा है कमाई जिसने साधु की संगत पाई साधु की संगत पाई जाती है पूर्ण कमाई पूर्ण है कमाई इसने ये भाई साधु की संगत पाई Come on.
की संगत पाई पाई जिसने साधु की संगत पाई हे भक्त मनत बन जाए हे जिसने साधु की संगत पाई साधु की संगत पाई जिसने साधु की संगत पाई ए दास की दुल्हन है कमाई जिसने साधु की संगत पाई जिसने साधु की संगत पाई सदगुरुदेव जीवन दो बलराम धनो अविसर रहे कोई जीवन दो बलराज धनो अविसर रहे कोई जो घड़ी जाए सत्संगમાં તો જીવન કા ફળ સો જો ઘડી જાય ભજન के सत्संग में तो जीवन का फल सो हरि भजतायो धन गયું रे दान परमार्थમાં પ્રાણ દયા પ્રેમી દયા ન જાણ पशु की पनिया में नर को कसू न जो नर उत्तम करनी करे तो नर नारायण जो नर कोई उत्तम करनी करे तो नर नारायण हो
કઈ કરણી કરવાથી નર નારાયણ બની જાય? સાખી મેં એમ કીધું નથી કે આ કરણી કરવાથી નર નારાયણ. ઉત્તમ કરણી કીધી. ઉત્તમ એટલે હું એમાં સમજવું. એટલે એમ કીધું પશુ કી પનિયા બને, એટલે ઢોરના કે સામડા હોય ને એને પાણી પીવાની બોખું બને. અને ઘણા ઉપયોગમાં એ સાંભળું ઢોરનું કામ આવે, આ મનુષ્યનું કે કાંઈ કામ ન આવે. પણ હા, ઉત્તમ જો કોઈ કરણી કરે તો એવી કઈ કરણી કરવાથી નર એ નારાયણ બની જાય? એક ભજન હમણાં ન કહ્યું, હરિગુણ હરિરસ પાયો, અમને મૂળ નામ સમજાયો. ગુરુજીએ અમને હરિગુણ હરિરસ પાયો. પછી ભજનમાં જ બોલે મારું પુરુષ, પંથ હતા એ થઈ ગયા પરિપૂર્ણ, અકળ પંથ ઓળખાયો. જે કળવામાં ન આવે એવો જે પંથ, એટલે હવે એને કોઈ માર્ગ એનો ન હોય. પંથ કેને કહેવાય? સીમાડે હોય ત્યાં સુધી ગામમાં ન કહેવાય. ગામમાં આવી ગયા પછી અહીંયા પંથ કોઈ ન રહે. જયારે પોતાની જાણ થઈ જાય છે, પોતાની જ ઓળખાણ કોઈ સદગુરુ કરાવી દે, પછી એને કોઈ પંથ રહેતા નથી. પંથ હતા એ થઈ ગયા પરિપૂર્ણ, નવધા નામ મિટાયો. દસમ દશા આવી જ્યારે દિલ ભીતર ત્યાં એકમાં અનંત સમાયો. પછી કે અનંત હતા એકમાં સમાયો, હવે એ નહીં કોઈ દી આવ્યો, નહીં કોઈ દી જાયો. જી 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 કરતા વહી કે જિંદગી, તો સોહમ સાહેબ પાયો. આ મહાત્માઓને નરમાંથી નારાયણ બની ગયા, એ બની ગયા એની પછી આ વાણી બનાવી કે જો આ રીતે તો હાલે તો એ નરમાંથી નારાયણ બની જાય. ભાણ સાહેબનું ભજન છે, હવે નહીં ભાણો તે તો હવે હરી ભીતર ભેજા, જોતમાં જોત મિલાયો. એના એક શિષ્ય રવિ સાહેબ બોલ્યા, રવિ રામ કા તો હવે કે નામ મીટ ગયા, તો હવે સદગુરુ છે, સદગુરુ પાયા. મારું જે રવિરામ નામ હતું એ મટી ગયું. હવે સદગુરુએ એના જેવો સદગુરુ રૂપ બનાવી દીધો. એટલે એમ કે નરમાંથી જો નારાયણ બધા સંતો જે મહાપુરુષો બોલી ગયા એ બધા બની ગયા. રામ જેવા કૃષ્ણ, કબીર સાહેબનું ભજનનું અમૃત, જેની પૂર્ણ કમાઈ, જેની સાધુ સંગત પાય. સાધુમાં પણ કેમ સાધુ કોને કહેવાય એ પણ જોવું જોઈએ. જેના સંગમાં બનવાથી એને સાહેબ આવી જાય. સુખ ઓર દુઃખ में आनंद रहे, हरदम हरिगुण गावे, साधु हो नर हमको भावे. ગંગાબેન એમ કીધું, આવા શીલવંત સાધુને વારે વારે નમવું, જેના બદલેની કોઈ દી વર્તમાં. એમ કોઈ સંપ્રદાયની કોઈ નામ નથી, આવા સાધુ. કબીર સાહેબ દયા, ગરીબી, બંદગી, સમતા, શીલ, સ્વભાવ, इतना लक्षण साधु के कहे कबीर विचार. आने के પછી સાધુ કહેવાય. એટલે એમ સંતોએ કીધું ઉત્તમ એવી કોઈ આવી કરણી જો કરે તો એ તો નરમાંથી નારાયણ બની જાય. સાખી માને જીવન જોબન રાજધન વિશ્વ રહે ને કોઈ, જો ઘડી જાય કોઈ એક સત્સંગમાં તો જીવન કા ફળ સોય. એટલે સત્સંગ આપણે કાલ પરમથી વાત હતી, સત્સંગ એટલે કોઈ સદગુરુ મળે એવા, અને સત્યની હારે સંગ કરાવી દે, એનું નામ સત્સંગ કહેવાય. બાકી અત્યારે તો આપણે જે આ કાંઈ બોલી છીએ એની વાત કહેવાય, સત્સંગ ન કહેવાય. પેલા સત્ય એને જાણવું જોઈએ કે સત્ય એટલે શું. સત્ય સનાતન, જેને આપણે કહીએ નિજ ધર્મ કયો, સનાતન ધર્મ કયો. સનાતન એટલે તનની અંદર જે પરમાત્મા કયો એ બિરાજ છે, એનું નામ સત્ય સનાતન. એવો સંગ કોઈ કરાવી દે એનું નામ સત્સંગ કહેવાય. અને પછી કાંક આપણે વાત નહીં સમજીએ કે આ સંતો આપણને શું કહેવા માંગે. નગદ વાણીમાં એમાં કઈ દેશ ન ભૂગે હું એ આપણને કહેવા માંગે છે. ઘણા સાધુએ મને પૂછે હોત, મને કે આ શીલવંત સાધુ કેને કહેવાય. ઘણા આપણને પૂછતા હોય કે, અને અમને પૂછો એવડે યાર. શબ્દ ગુરુ સુરતા સેલા મનકા માન મુંડાયા, ભગવું ભાવ તણું ઊંઘ પર ધારી, પછી ભક્તિ ભભૂત રસાયા.
મેં તો જાહેર જોગ જમાયા. એટલે એ કીધું એ કોઈ સંતની કોઈ જાત નથી, શીલવંત સાધુની જાત છે થોડી. આવા એનામાં શીલ હોય, એ પછી જ્ઞાતિ ગમે હોય એમ, દયા હોય, ગરીબી હોય, બંદગી, સમતાશીલ સ્વભાવ. કબીર સાહેબ કીધું સાધુ કે સંગ में કબીર બિગડ્યા, એ બિગડ્યા હો તો સાહેબ નીવડ્યા. એના સંગમાં જે ગયા, સંતોના સંગમાં ગયા, એ બગડી ગયા. અનવર સાહેબ એમ પણ કીધું તું સે મિલાઈ સબસે બિગડ્યા, પણ જો કેસા રંગ લાયા, હે પ્રભુ તેરી અકળિત માયા, તેરા ભેદ કિસી ન પાયા. કે કોઈ એનો પાયો? તો કે નાના પાયો તો ખરો. જો સમજાય તો દીવાના બની ગયા, મૂર્ખ બન્યા ડાયા. તું સે મિલાઈ સદસે બિગડ્યા, પછી કેસા રંગ લાયા, હે પ્રભુ તેરી અકળિત માયા. પરમાત્માની માયા એવી અકળ છે કે જડદીન કળાય ને કળી ગયા છે, એને તો કોઈ નડી જ નથી. રવિ સાહેબે વાત કરી કે વિના વિચાર સકલ ભૂલે, એ તો જ્ઞાન વિના ગુસવાય. માયા તો મૂળે નાય. હવે એનું મૂળ ક્યાં છે? ત્યાં માયા નથી. વિના વિચાર સકલ જગ ભૂલ્યા, ઓ જ્ઞાન વિના ગુસવાય. સંતો માયા મૂળે નાય. એનું જ્ઞાન નથી, એની સમજણ નથી. પછી ઈ મને ખ્યાલ આવ્યો એટલે વાત કરી, માયા માયા મોટા સિદ્ધ સાધ પોકારે, હો તો અસરત એ જ કહાવે. મને અસરત થાય છે કે આવા મોટા મોટા સિદ્ધ પુરુષો, સાધ પુરુષો એ માયાથી રેડ્યું નાખે. ભોરિંગ જેસા સિંધરા ભોઈ પર કહો કિસબિદ મારે, માયા મૂળે નાય. એવું વર્ણન કર્યું કે આવી માયા છે. એટલે અંધારામાં સિંધરું પડ્યું ને આપણને એમ થાય ખરાબ છે. જ્યાં બરાબર પ્રકાશથી જોવા જાવ તો એમ થાય કે આ તો સિંધરું પડ્યું છે. એટલે ત્યાં જરૂર છે ને તે પ્રકાશની. જો પ્રકાશ ન તો ઘરે એને તાવ આવી જાય. હવે મોટો હરફ પીડ્યો કે ટાયર પીડ્યું રસ્તામાં લાગે હરફ જેવું, પણ ત્યાં સમજણની, ત્યાં પ્રકાશની જરૂર છે. જે સંકલ્પ ઉઠ્યા હતા એના એ પાસે નેમ સમાઈ ગયા. રવિ સાહેબે આવું વર્ણન કર્યું. વશિષ્ઠ રામાયણમાં પનદી વાંચી તો પૂરું ન થાય એવું મારે એનું વર્ણન કર્યું છે. આ રવિ સાહેબે 4 કડીના ભજનમાં કીધું, ભાઈ માયા એટલે વિના વિચાર, એનો વિચાર નથી, એનું જ્ઞાન નથી, એટલે આખું જગત ઘૂંસવાઈ ગયું છે. એમાં નાની, પણ જેને એનું જ્ઞાન થઈ જાય તો માયા છે નહીં. એમ દાખલા એને બધા દીધા. માટી કેરા માળિયા, શીતળો વાઘ સિતારે, એવો ભ્રમ દેખિયા જીવ ભડક્યો, કહો વાત કિસ બીત મારે. એમ ટૂંકામાં મહાપુરુષોએ એમ કીધું, જો એવો નર કોઈ ઉત્તમ જો કરણી કરી જાય તો નર નારાયણ બની જાય. પણ એવા કોઈ મહાપુરુષ મળે, એની ઓળખાણ કરાવે, એનો ખ્યાલ કરાવે. એ અમારા બાપાના ભજનમાં એનું વર્ણન કર્યું કે પંથ હતા એ થઈ ગયા પરિપૂર્ણ, હવે અકળ પંથ ઓળખાયો. કળવામાં ન આવે પણ પંથ પૂરા થયા પછી અકળ પંથ ઓળખાયો. સત શબ્દની જ્યાં મને શાન કરી, તો અભય પદને પાયો. જ્યાં કોઈ ભય નથી, એકબીજાના સબી વિસ્તારા નાભી કમળ છે, બાંધે દાસ સળો કઈ તો રત આવે ફળ લાગે, હલવા તંબુરા વાગે. એવું પદ પડ્યું છે નાભી, જેને કહેવાય કે જ્યાં કોઈ ભય નથી, એવું જે પદ છે. પણ એવા કોઈ મહાપુરુષ મળે ના મળ્યા એની એ વાત કરે. ગુરુએ અમને એવો હરિગુણ હરિરસ પાયો. પહેલા એમને સાખી એક બનાવી, મનોહર મેળા મગન ભૈયા, મને અગમ દિયા ઓળખાય. નિરંતર દેશમાં એક નામ બિરાજે, મને આપ દિયા ઓળખાય. મારી ઓળખાણ કરાવી દીધી. ખરેખર હું કોણ છું, મારા અંદર કોણ બોલે છે, કોણ હલાવે ચલાવે, એ કોણ કરી દો છે, એ કેમ છે, કેવી રીતે છે, કેમ મળે. તો એ જેને મળી ગયા છે ને એ નર નારાયણ એ બની ગયા છે. અર્જુનને ભગવાને એને નારાયણ રૂપ જ બનાવી દીધું. તું અર્જુન મારા જેમ છો, પણ તું ભૂલી ગયો છો, મને હર વખતે યાદી રહેશે. આ સૂર્યનારાયણને મેં ઉપદેશ આપ્યો હતો.
તેથી તું ભેગો જ હતો, પણ તો મહારાજ મને કેમ ખબર નહીં? અને એવડે એ આદિ અનાદિ નથી, એને તમે કેવી ઉપદેશ કર્યો હોય? એ કે એની પહેલાનો હું છું. કબીર જેવા એમ કહેતા અંધુકાર ધંધુકારમાં હજી કાંઈ નહોતું. નહોતા ને ગુરુ નહોતા શેલા, આ સૃષ્ટિ નહોતી રસાણી, તે દિન કા ભેખ હમારા. સંદા બી નહોતા, સૂરજ બી નહોતા, નહોતા નવલખ તારા, મહાદેવજીને જન્મ નહોતા, તે દિન કા ભેખ હમારા. હવે 500-700 વર્ષ થયા કબીરને. આ તો 4 યુગની વાત કરે. સતયુગમાં તો દુઆપરમાં તો એ ભજનમાં વર્ણન કર્યું. 4 યુગની અંદર મારી હાજરી હતી, પણ એ ક્યારે ઓળખાણ થઈ એને વાત કરી. સહેજે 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 અમને એવા સદગુરુ મળ્યા, અને ગુરુ મળ્યા રામાનંદા. કહે કબીર સુનભાઈ સાધુ, હવે આજ ભૈયા આનંદા. ત્યાં સુધી આનંદ હતો? ના, ત્યાં સુધી નહોતો. બોલી ખરા કેમ ભાઈ આનંદમાં? તો આ આનંદમાં. પણ આનંદની તો કઈ તઈ ખબર પડે. રવિ સાહેબે કીધું આનંદ ઘડી હવે હેતે ભજવા હરી, સંત સોહાગી મળ્યા અમને આજ આનંદની ઘડી. તેથી આનંદ થયો. ત્યાં સુધી વાત કરી, પણ આનંદની ખબર નથી. ઓલા ભજનમાં આવે મેં હું આનંદ, આનંદ હે મેરા, અદબ હે મસ્તી, સિવા કુછ નાય, મારા સિવાય કોઈ નથી. કબીર ધર્મદાસ ને તું નિર્ગુણ નિર્વિકાર નિર્ભય સકલ માહી, સબ પર તેરી સાહેબી ધર્મદાસ, તુજ પર સાહેબ નહીં, તારા સિવાય કોઈ બીજો નથી. નરસિંહ મહેતાના મતમાં આવ્યું ત્યારે બોલ્યા અખિલ બ્રહ્માંડમાં શ્રી હરિ તું એક, જુજવે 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 રૂપે અનંત પાસે. તો આ બધા નરમાંથી નારાયણ બની ગયેલા. કબીર સાહેબની સાખી છે. અગર એમ કીધું કે આપણામાં ઓલામાં કાંઈ ફેર નથી, 4 પગવાળામાં આપણામાં પશુ, એ તો એને એની ઉપમા આપી ગઈ, તો કામમાં આવે. પશુ કી પનિયા બને, એના પાણી બનાવવાની બોખું બને, પગરખા બને, 12 મહિના પગની હાથે. મનુષ્યનું કાંઈનું કામ આવે. પણ આ કે જો કોઈ નર ઉત્તમ કરણી કરે તો એ નર નારાયણ રૂપ બની જાય. પણ એવા કોઈ મહાપુરુષ કીધું ને મેળા પછી થાય, એ સિવાય એની મેળે મેળે આનો કોઈને ખ્યાલ નથી આવ્યો. દરેકના તમે ઇતિહાસ તપાસો તો બધા મહાપુરુષોએ એ વર્ણન કર્યું, જેને જેને સદગુરુ મેળા. કહે રામ ગુરુ ભાણ પ્રતાપે. કબીર સાહેબ કે રામાનંદનો મેં બાળકો બોલ્યા દાસ કબીર. નિરાયત મહારાજ જેવા ઠરવાનું ઠામ ગુરુ હાસું, બીજું તો બધું કરવાનું. એટલે આપણે એ નામને એ પરમાત્માને વેરેલા છીએ, એટલે આ વાત આપણે થોડીક જરૂર પડે. એમ નકરા ભજન તો અમે એમને ગાય રાખીને તમે સાંભળ્યા રાખો, પણ એમાં સંતો આપણને કાંઈક સમજણ છે, એને કાંઈક થોડો ખ્યાલમાં આવે કે આપણને શું એ કહેવા માંગે છે, અને આપણે હાલી છીએ, હાલ્યા જાય છે, ક્યાં ફેરફાર છે, ક્યાં આગા પાછું થાય, કે આ વાણી દ્વારા આપણને ખબર પડે. આપણામાં કેટલી કાંઈ ખામી હોય એ સંતો મહાપુરુષોના આ ભજનો દ્વારા આપણને એમાંથી કાંઈક ખ્યાલ આવે. તુલસીદાસ મહેતા જેવા એવા સમર્થ પુરુષ હતા, એમ કે અપરંપાર પ્રભુ અવગુણ મેરા, મને માફ કરી દો હે મુરારી અપરમ. હવે એનામાં શું અવગુણ હોય? આવી ભજનવાણી બનાવી હોય, આવી રામાયણ બનાવી હોય, આવું એની પાસે હોવા છતાં કેવા એમ એકદમ નિશા બની ગયા. ના હું મેં કવિ, ના સતુર કહાવું, મતિ અનુસાર મેં રામ ગુણ ગાવું. હું કોઈ કવિ નથી, નહીં વિદ્યા, નહીં બાહુબળ, નહીં ખરસકો ધામ, મોસમ પતિ પત રાખો રામ. એવા લોકો પણ એમ પરમાત્મા પાસે હાથ જોડી અને એમ કહે છે પ્રભુ કાંઈ અમારા અવગુણ હોય તો નરસિંહલા જીવન બાપા જેવા અમારા રે અવગુણ, ગુરુજીના ગુણ ઘણા. એ અમારા અવગુણ હાવું ન જોજો હે પ્રભુ, અમારા અવગુણ. આપણે વધારે તો આપણા ગુણની વાત કરીએ, અવગુણની પછી ન કાંઈ કહીએ, અને ઓલા ખુલ્લા થઈ ગયા મહાપુરુષો. એના જ આપણે ગુણગાન ગાઈ છે. આપણા કોઈ હગા નથી, છતાં એની યાદી કરી છે. તરસીઆળા સુરદાસ, પ્રભુ મેરો અવગુણ શીત ન ધરો,
હવે બિચારા નાખ્યું નથી, છતાં એને શું પાપ કર્યો, છતાં એ પરમાત્મા પાસે એમ કે હે પરમાત્મા પ્રભુ મેરો અવગુણ સીત ન ધરો, પાછા એમ કે તમને સાહે કરે તો મને પાર કરો. મેં વાત સાંભળી છે, સમદર્શી હે નામ તુમારો, સાહે તો મને પાર કરો હે પ્રભુ, મેરો અવગુણ સીત ન ધરો. એક નદી એક નાર કહાવતી મેલો ही नीर भरो, सब संत मिलकर ईश्वरसरी नाम पढ़ो, प्रभु मेरो अवगुण સીત ન ધરો. એવા પુરુષો એમ પરમાત્માને પ્રાર્થના કરે. એક લોહા પ્રભુ પૂજા में રાખત, એક ઘર બધીક પડો. પણ પારસ ગુણ અવગુણ નો સીતવે તો કંસન કરત ખરો. પારસમણી એવી છે ને એમ નો કે આ લોઠું બરાબર છે ને આ બરાબર નથી, એમ સતારે એમ કીધું. સદગુરુ બધા એને કીધું, એને થોડોક વાંધો પડી ગયો હતો એટલે એ લોકોએ કીધું છે કે આ લોકો નકરા બધા ભગવાનના જ ગુણગાન ગાય છે. એટલે એમના ગુરુને વાત કરી કે તમે જરાક સતાર સાહેબને કાંઈક સમજાવો, ઠપકો દેવો જોઈએ. એ સતાર સાહેબને ખબર પડી કે સાલો ભજનમાં એમ એ બોલ્યા છે, સદગુરુ જેના હાચા ફાંસી જેની વાસા, એ તો હવને હરખા ગણે, એમ નામ સદગુરુ કહેવાય. એની દ્રષ્ટિમાં કોઈ ઊંચા નીચું ન હોય, કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ સૈદ ને શેખ. તમે જ્ઞાન કરીને જોઈ લો, આમાં આત્મા સર્વનો એક. આ તો નાયત પડી ગઈ જુદી, માતા તો હંધાઈને હરખા જણે. એવા એનું નામ સદગુરુ કહેવાય. એની દ્રષ્ટિમાં બીજું ન હોય. એટલે એમ કહેવાનું બધા એમાં આત્મા આવે, જેને હાલવું છે, જેને આ સમયે પરમાત્માને પામવું, એના માટેની આ વાતો છે. દરેક સંતોએ ભલામણ કરી છે. ગીતાજીમાં પણ ભગવાન જેવાય અર્જુન એમ ભલામણ કરી, અર્જુન કોઈ એવા તત્વો વેતા સંત હોય ત્યાં જા અને બે હાથ જોડી એમની સેવા કરી અને તું એમને પૂછી લેજે. ભગવાન હવે ક્યાં જવું, તમે જ બધો મને ખુલાસો કરો. એને 11મા અધ્યાયની અંદર અર્જુનને પરમાત્માનું સ્વરૂપ દેખાડ્યું. ત્યારે એને એમ નક્કી થયું કે આ તો તમે છો ને એવી રીતે જ હું છું, મારા આત્માના તમારા આત્મામાં કોઈ ફેર નથી. એમ દરેક સંતોનું જો કહેવું, આપણે ભજન તો આ 8, 10, 12 દી 15 દી થયા ગાય છે, બધા મહાપુરુષો એ જ ભલામણ કરી છે. અને હવે અમે કાલનો દિવસે, કાલ આખો દી આરામ કરવાનો, પ્રમદી સવારે લગભગ નીકળી જવું છે. એટલે કદાચ કોઈ ભાઈને મળવાનો ભાવ હોય ત્યાં સગનભાઈને ઘેરે મળશું. આજે પછી 9, 10 વાગે ઓલું કયું કહેવાય બેન, ચિત્રકોટમાં, चित्रकूट का घाट पर गई संतन की भीड़, तुलसीदास ने संतन घसे तिलक करे रघुवीर. चित्र એટલે ઓલો ચિત્રકોટ નો ઘાટ નહીં, આ શરીર છે ને એ ચિત્રકોટ, ચિત્ર છે જો આ શરીર ને એની ઈ ઘાટે જ પરમાત્માને મળ્યા છે. તુલસીદાસ મહાત્માએ એનું ઈ વર્ણન કર્યું છે કે ચિત્રકોટના ઘાટ પર ગઈ સંતન કી વીર, તુલસીદાસ સંતન ઘસે તિલક કરે રઘુવીર. સદગુરુ છે ને ઈ તિલક માંડે અને ઈ આત્માની ઓળખાણ કરાવે. રામે તિલક માંડ્યું ને, સદાય તુલસીદાસ મહાત્માને એવો ખ્યાલમાં ન, પણ હનુમાનજી વાથી ઈશારો કર્યો કે આવ્યા જાય એમ ના રહી જાય એમ. એમ આપણને ઘણા મહાપુરુષો આવા ઈશારા તો કરે બિચારા, ટાઈમ ન કર્યો જાય, પણ એને બરોબર સાખી ઉપર ખ્યાલ રાખ્યો, ઉભા થઈને પગ પકડ્યા. પ્રભુ રામ એવા ભાઈ કે હું તમારા જેવો છો કે ના, તમે પરમાત્મા છો. આ ઓળખાણ થઈ અને પછી બોલ્યા. 400 વર્ષ થયા, ક્યાં રામ મળ્યા એને, પણ એની અંદરનો આત્મા રામ. અને પછી બોલ્યા સિયા રામ અમે સબ જગ જાણું, કરહુ પ્રણામ જોરી જો પાય. બધાની અંદર એ પછી પરમાત્માનું દર્શન એને થયું. એટલે એમ એક મહાત્માનો ઇતિહાસ તપાસો. રામ જેવા તો પરિબ્રહ્મ કહેવાય, પણ એ કઈ પરબારા ભગવાનથી નથી આવ્યા. એને 15-16 વર્ષની ઉંમરે વશિષ્ઠ જેવા મહાપુરુષ મળ્યા, આત્માનું જ્ઞાન કરાયું. રામ તમે ખુદ બ્રહ્મ છો. ત્યારે રામ પણ પરમાત્મા બન્યા. એમ બધાય મહાપુરુષોનો આવો ઇતિહાસ છે.